ફર્સ્ટ પોઈન્ટ છે એ છે નેસ્ટિંગ ઓફ ક્લાસીસ. નેસ્ટિંગ ઓફ ક્લાસીસનો મતલબ શું થાય તો કે એક ક્લાસની અંદર એક બીજો ક્લાસ હોય એને કહેવાય નેસ્ટિંગ ઓફ ક્લાસીસ. અહીંયા સિમ્પલ ડેફિનેશન આપેલી છે. A nested class is a class which is declared in another enclosing class. એક ક્લાસ છે એની અંદર એક બીજો ક્લાસ આવેલો હોય. એક ક્લાસની અંદર બીજો ક્લાસ તમે ડિક્લેર કરો તો આને કહેવાય નેસ્ટિંગ ઓફ ક્લાસ. A nested class is member and as a such as the same access right as a any other member. એટલે સપોઝ કે તમારો એક ક્લાસની અંદર બીજો ક્લાસ છે તો જેમ તમે કોઈ નોર્મલ મેમ્બર એક્સેસ કરો છો ક્લાસના એવી જ રીતે તમે તમારો ઓલો નેસ્ટેડ ક્લાસ છે એને તમે એક્સેસ કરી શકશો. The member of the enclosing class have no special access of member nested class. એટલે તમારો એન્ક્લોઝિંગ ક્લાસ છે જે એક ક્લાસની અંદર બીજો ક્લાસ આવેલો છે એ અંદરના ક્લાસને તમારા બહારના ક્લાસના મેમ્બર એક્સેસ કરવાના કોઈ સ્પેશિયલ કોઈ એક્સેસ નથી. એટલે તમારો બહારનો ક્લાસ છે એ તમારા અંદરના ક્લાસના મેમ્બર એક્સેસ કરી શકશે પણ અંદરના ક્લાસની માટે કોઈ બીજા રૂલ્સ આપેલા નથી. જેમ તમે બહારના ક્લાસ માટે નોર્મલ ફંક્શન અને વેરિયેબલ યુઝ કરો છો એ જ રીતે તમારે એ વસ્તુ એક્સેસ કરવાની છે. આ નેક્સ્ટ પોઈન્ટ એ જ કહે છે કે એના માટે કોઈ બીજા એક્સેસ રૂલ નથી. જે જનરલ રૂલ છે એ જ રૂલ તમારે ફોલો કરવાના છે. એટલે દાખલા તરીકે તમારો એક ક્લાસ એ છે એની અંદર તમારો નેસ્ટેડ ક્લાસ આવ્યો છે બી તો એ ક્લાસ છે એ તમારા બી ક્લાસના મેમ્બરને એક્સેસ કરી શકશે. જેમ એ ક્લાસની અંદર ઇન્ટીજર વેરિયેબલ અને ફંક્શન હતા એ સેમ વસ્તુ શું છે તો કે નવો એક ક્લાસ આવેલો છે પણ બી ક્લાસ પાસે કોઈ એવા રૂલ્સ કે પરમિશન નથી કે એ ક્લાસના મેમ્બર એક્સેસ કરી શકે. આપણે એક્ઝામ્પલ સાથે જોઈએ. આ સપોઝ કે મારો એક ક્લાસ ક્રિએટ કર્યો છે એ ક્લાસની અંદર મારો એક પબ્લિક સેક્શનમાં બીજો ક્લાસ છે બી. જો આ ક્લાસ છે એ ક્લાસ અહીંયા ઓવર નથી થતો એ ક્લાસની અંદર જ બીજો ક્લાસ આવેલો છે બી. બી ક્લાસની અંદર પ્રાઇવેટ સેક્શનમાં એક વેરિયેબલ ડિક્લેર કર્યો છે નમ. બી ક્લાસ છે એના પ્રાઇવેટ સેક્શનમાં એક વેરિયેબલ ડિક્લેર કર્યો છે નમ. એમાં સાથે સાથે એક પબ્લિક સેક્શનમાં એક ફંક્શન છે ગેટ ડેટા. ગેટ ડેટા શું કરશે તો કે યુઝર જે વેલ્યુ એન્ટર કરાવે એનની વેલ્યુ તમારે નમ નામના વેરિયેબલમાં સ્ટોર કરાવવાની છે. નમ શું છે તો કે નમ છે એ તમારા બી ક્લાસનો એક મેમ્બર છે, પ્રાઇવેટ મેમ્બર છે નમ. એ નમની વેલ્યુ ક્યાંથી આવશે તો કે યુઝર જ્યારે ગેટ ડેટા મેથડ કોલ કરે, ગેટ ડેટા ફંક્શન કોલ કરે અને જો આર્ગ્યુમેન્ટમાં કોઈ ઇન્ટીજર વેલ્યુ પાસ કરેલી હશે તો એ ઇન્ટીજર વેલ્યુ ઓટોમેટિક નમને અસાઇન થશે. એટલે નમ ઇનિશિયલાઇઝ થઈ જશે એમથી. તો હજી આ કોડ છે એ તમારા બી ક્લાસનો જ કોડ છે. બી ક્લાસની અંદર એક ફંક્શન આવેલું છે પુટ ડેટા. પુટ ડેટાની મદદથી હું જે નમ છે એને પ્રિન્ટ કરાવું છું. તો આ જે છે એ તમારો બી ક્લાસ ઓવર થયો અને આ લાસ્ટમાં છે એ તમારો એ ક્લાસ ઓવર થયો છે. તો આ સિચ્યુએશન કેવી થઈ તો કે આને કહેવાય નેસ્ટિંગ ઓફ ક્લાસીસ. નેસ્ટિંગ ઓફ ક્લાસીસનો મતલબ એવો થયો કે એક ક્લાસની અંદર તમે બીજો ક્લાસ ડિક્લેર કરો. એક ક્લાસ છે એની અંદર મેં મારો બીજો ક્લાસ ડિક્લેર કર્યો છે બી. તો ઇન્ટીજર મેઇનમાં તમારે આ એક્સેસ કરવો હોય તો કઈ રીતે એક્સેસ થશે એ હું હવે તમને બતાવું છું. ઇન્ટીજર મેઇનમાં મેં મારો એક મેસેજ પ્રિન્ટ કરાવ્યો છે નેસ્ટેડ ક્લાસીસ ઇન C++. કમ્પાઇલર અહીંયાથી એક્ઝિક્યુશન સ્ટાર્ટ કરશે એટલે તમને આ એક મેસેજ પ્રિન્ટ થશે. નેક્સ્ટ તમે જોવો, દાખલા તરીકે હું સિમ્પલ કહું મારે એ ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કરવો હોય તો એ અને obj1 આવી રીતે હું મારો નોર્મલ વેરિયેબલ ક્રિએટ કરું છું. કોઈ ક્લાસનો વેરિયેબલ ક્રિએટ કરવો હોય તો તમે આ રીતે ક્રિએટ કરી શકો. હવે તમારે નોર્મલ ક્લાસનો વેરિયેબલ ક્રિએટ નથી કરવો, નેસ્ટેડ ક્લાસ છે ઇનર ક્લાસનો વેરિયેબલ ઓબ્જેક્ટ ક્રિએટ કરવો છે.
તમારે સિમ્પલી નોર્મલ કોઈ ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કરવો હોય તો તમે આ રીતે કરી શકો છો. પણ મારા કેસમાં એ ક્લાસ તો છે જ, પણ એ ક્લાસની અંદર એક બીજો ક્લાસ આવેલો છે. મારો એ ક્લાસ તો ઓલરેડી છે જ, પણ એ ક્લાસની અંદર મારો બીજો ક્લાસ આવેલો છે. તો હું ડાયરેક્ટ આ રીતે આ ઓબ્જેક્ટ ક્રિએટ કરી શકીશ નહીં, કેમ કે કમ્પાઇલરને આ બી ક્લાસ મળશે નહીં. શું કામ? તો કે બી ક્લાસ કે બહાર અવેલેબલ નથી, બી ક્લાસ છે એ તમારા એ ક્લાસની અંદર અવેલેબલ છે. તો આ સિચ્યુએશનમાં શું કરવાનું? તો કે સ્કોપ રિઝોલ્યુશન ઓપરેટરની મદદથી તમે આ વસ્તુ કરી શકશો. કમ્પાઇલર છે એ કમ્પાઇલર શું કરશે? તો કે ઓબીજે છે એ ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો છે. કોનો? તો કે બી ક્લાસનો. બી ક્લાસ ક્યાં અવેલેબલ છે? તો કે બી ક્લાસ છે એ ક્લાસની અંદર અવેલેબલ છે. એટલે કમ્પાઇલર આ સિક્વન્સ જોશે કે તમારો એ ક્લાસ છે, એ ક્લાસની અંદર બીજો ક્લાસ આવેલો છે બી. એ બી ક્લાસનો ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો છે ઓબીજે. હવે શું કરું છું? તો કે આ ઓબ્જેક્ટની મદદથી મારી ગેટ ડેટા અને પુટ ડેટા છે એ ફંક્શનનો યુઝ કરું છું. તો ઓબીજે ડોટ ગેટ ડેટા એટલે કમ્પાઇલરને ખ્યાલ આવશે કે આ ગેટ ડેટા ફંક્શન છે એ ક્લાસ એની અંદર બીજો ક્લાસ આવ્યો છે બી. એ બી ક્લાસનું ફંક્શન છે ગેટ ડેટા. ગેટ ડેટામાં મેં આર્ગ્યુમેન્ટ પાસ કરાવી છે 9. એટલે કમ્પાઇલર ઓટોમેટિક પહેલા જશે એ ક્લાસની અંદર, એની અંદર બી ક્લાસ, એની અંદર ગેટ ડેટા ફંક્શન. ઓકે, ગેટ ડેટા ફંક્શન મને મળી ગયું છે. ગેટ ડેટા ફંક્શનની રિટર્ન ટાઈપ વોઇડ છે. એનો મતલબ એવો થયો કે આ ફંક્શન એક્ઝિક્યુટ કરી એક પણ વસ્તુ રિટર્ન કરશે નહીં. નેક્સ્ટ, ગેટ ડેટા ફંક્શનમાં એક આર્ગ્યુમેન્ટ પાસ કરાવવાની છે ઇન્ટીજર નંબર. તો મારા કેસમાં મેં અહીંયા 9 પાસ કરાવેલા છે. તો 9ની વેલ્યુ ઓટોમેટિક કોને મળશે? તો કે n ને મળશે. તો n ની અત્યારે વેલ્યુ કેટલી મળી? તો કે 9 મળી. નેક્સ્ટ મારે શું કરાવવાનું છે? તો કે num ઇક્વલ ટુ n. એનો મતલબ એવો થયો કે n ની વેલ્યુ છે એ તમે નમમાં સ્ટોર કરાવો. તો અત્યારે મારા નમમાં 9 વેલ્યુ અસાઇન થશે. નેક્સ્ટ, હવે હું ઓબીજેની મદદથી પુટ ડેટા ફંક્શન કોલ કરાવું છું. તો પુટ ડેટા ફંક્શન ક્યાં આવેલું છે? તો કે બી ક્લાસમાં આવેલું છે. બી ક્લાસ ક્યાં આવેલો છે? તો કે એ ક્લાસની અંદર આવેલો છે. એટલે કમ્પાઇલર પુટ ડેટા ફંક્શન છે એ એક્ઝિક્યુટ કરશે અને નમની વેલ્યુ પ્રિન્ટ કરાવશે. તો અત્યારે મારા નમની વેલ્યુ છે એ 9 છે. એટલે તમને આઉટપુટમાં 9 પ્રિન્ટ થશે. નેસ્ટેડ ક્લાસ ઇન C++ એવો મેસેજ આવશે. આ મેસેજ તમે ક્યાંથી મળ્યો છે? તો કે ઇન્ટીજર મેઇનમાંથી મળેલો છે. નેક્સ્ટ હું શું કરાવું છું? તો કે નેક્સ્ટ હું મારી પુટ ડેટા ફંક્શન કોલ કરાવ્યું છે એટલે તમને મેસેજ મળશે ધ નંબર ઇઝ 9. ઓકે, અત્યાર સુધીમાં કોઈને કઈ ક્વેશ્ચન છે? પહેલો પોઈન્ટ છે એ છે કન્ટેનરશિપનો. કન્ટેનરશિપ શું છે એ સમજાવું છું. કન્ટેનરશિપ ઇઝ ધ કેપેસિટી ઓફ ક્લાસ to contain objects of different classes as a member data. કન્ટેનરશિપનો કન્સેપ્ટ એવું કહે છે કે એક ક્લાસમાં તમે બીજા ક્લાસને એઝ એ મેમ્બર તરીકે એક્સેસ કરો. એક ક્લાસ છે એ, બીજો ક્લાસ છે બી. તો બી ક્લાસનો ઓબ્જેક્ટ તમે એ ક્લાસમાં એઝ એ મેમ્બર તરીકે એક્સેસ કરો. આ વસ્તુ ખ્યાલ આવી? આ વસ્તુ ખ્યાલ આવ્યું? આ ઇન્ટીજર એ છે, સોરી ક્લાસ એ છે, એની અંદર એક વેરિયેબલ ડિક્લેર કર્યો છે, એની અંદર એક ફંક્શન ડિક્લેર કર્યું છે. હવે આ શું કે છે એ તમને કહું. આ કન્સેપ્ટ શું કે છે? તો કે કન્ટેનરશિપ ઇઝ ધ કેપેસિટી ઓફ ક્લાસ ટુ કન્ટેન ઓબ્જેક્ટ્સ ઓફ ડિફરન્ટ ક્લાસ એઝ એ મેમ્બર ડેટા. કન્ટેનરશિપ એવું કે છે
કે બીજા ક્લાસનો ઓબ્જેક્ટ છે એ તમે આ એક ક્લાસમાં એઝ એ મેમ્બર તરીકે એક્સેસ કરો. દાખલા તરીકે મારા કેસમાં વેઇટ તો હું ફોન્ટને વ્યવસ્થિત કરી દઉં. ઓકે, ફોર એન એક્ઝામ્પલ તમારો આ ક્લાસ છે એ છે. આ ક્લાસની અંદર બે મેમ્બર છે, એક ઇન્ટીજર ટાઈપનો છે અને બીજું છે એ ફંક્શન છે સમ. વોટ ઇઝ કન્ટેનરશિપ? Containership is the capacity of class to contains object of different classes as a member data. એનો સિમ્પલ મિનિંગ એવો થયો કે બીજા ક્લાસના ઓબ્જેક્ટને તમે અહીંયા શું કરો તો કે એઝ એ મેમ્બર તરીકે એક્સેસ કરો. આવું કહેવા માંગે છે કે તમારો એક ક્લાસ છે બી, એ બીજા ક્લાસના ઓબ્જેક્ટને તમે શું કરો તો કે આ એક ક્લાસમાં એઝ એ મેમ્બર તરીકે એક્સેસ કરો. એટલે આ બી ક્લાસનો ઓબ્જેક્ટ મેં ક્રિએટ કર્યો છે ઓબીજે બી. તો એને મેં શું કર્યું તો કે ક્લાસ એ છે એ હું શું કરશે તો કે આને એક મેમ્બર તરીકે એક્સેસ કરશે. જેમ એ અને સમને એક્સેસ કરે છે એવી જ રીતે ક્લાસ બીને પણ એક્સેસ કરી શકે. તો આ કન્સેપ્ટ છે એને કહેવાય કન્ટેનરશિપ. એક could be contain an object of B as the member. Here all public methods defined in B can be carried out in class A. આ સેમ એક્ઝામ્પલ અહીંયા લીધો છે. દાખલા તરીકે તમારો એક ક્લાસ છે એ છે, બીજો ક્લાસ છે એ છે બી. તો બી ક્લાસમાં પબ્લિક મેથડને વેરિયેબલ ડિક્લેર કર્યા છે. તમે એ ક્લાસમાં બી ક્લાસનો ઓબ્જેક્ટ એઝ એ મેમ્બર તરીકે યુઝ કરતા હોય તો બી ક્લાસના બધી વસ્તુ એ ક્લાસ એક્સેસ કરી શકશે. આમાં કોઈને કઈ ક્વેશ્ચન છે? આને કહેવાય કન્ટેનરશિપ. ક્લાસ એ બીકમ કન્ટેનર. તો તમારો એ ક્લાસ છે એને કહેવાય કન્ટેનર, while the class B become contain class. તમારો જે મેઇન ક્લાસ છે એને કહેવાય એ ક્લાસ. એ ક્લાસ છે એ કન્ટેનર છે, બી ક્લાસ છે એને શું કહેવાય? કન્ટેન ક્લાસ કહેવાય. કન્ટેનરશિપ ઇઝ ઓલ્સો કોલ એ કમ્પોઝિશન. કન્ટેનરશિપને કમ્પોઝિશન પણ કહેવાય. In this example, they can say it that the class A is composed of class B. તો હમણાં આપણે એક્ઝામ્પલ જોયું એને આપણે બીજી રીતે એવું પણ કહી શકીએ કે ક્લાસ એ છે એ કમ્પોઝ કરેલું છે કોને તો કે ક્લાસ બી ને. એટલે ક્લાસ એ ની અંદર ક્લાસ બી નો ઓબ્જેક્ટ આવેલો છે. એટલે ક્લાસ એ ના મેમ્બર તરીકે તમે શું યુઝ કરો છો? ક્લાસ બી નો ઓબ્જેક્ટ યુઝ કરો છો. In OOP, containership represent one has a relationship. containership ને બીજું કયા રિલેશનશિપમાં રિપ્રેઝન્ટ કરાય તો કે હેઝ એ રિલેશનશિપમાં રિપ્રેઝન્ટ કરી શકાય. It is important to note that although the container has access to carry out all public methods of contained class, it is not able to change or provide additional functionality. આ એક ઇનહેરિટન્સ અને કન્ટેનરશિપનો ડિફરન્સ છે. તમારું જે કન્ટેન્ડ ક્લાસ છે, કન્ટેન્ટ ક્લાસ આપણા કેસમાં કોણ હતો તો કે બી છે. કન્ટેનર ક્લાસ છે એ કન્ટેનર ક્લાસ એ છે, કન્ટેન ક્લાસ બી છે. તો આ એવું કે છે કન્ટેનર ક્લાસ છે એ તમારા કન્ટેન ક્લાસના મેથડ અને એ બધું એક્સેસ કરશે પણ એમાં કોઈ એડિશનલ ફંક્શનાલિટી પ્રોવાઈડ કરી શકશે નહીં. એટલે એ ક્લાસ છે એ તમારા બી ક્લાસના કોઈ પણ ફંક્શન છે વેરિયેબલનો એક્સેસ કરી શકશે ઓબ્જેક્ટની મદદથી, પણ એ ક્લાસ છે એ બી ક્લાસના કોઈ ફંક્શનાલિટી એડ કરી શકશે નહીં. એટલે બી ક્લાસમાં કોઈ પણ જાતનો ચેન્જીસ એ ક્લાસ કરી શકશે નહીં. એ ક્લાસ છે એ તમારો કન્ટેનર ક્લાસ છે, બી ક્લાસ છે એ તમારો કન્ટેન ક્લાસ છે. એ ક્લાસને કન્ટેનર ક્લાસ કહેવાય, બી ક્લાસને કન્ટેન ક્લાસ કહેવાય. એડિશનલ ફંક્શનાલિટી આપણે એડ કરી શકશું નહીં. વેન ઇટ બીકમ ટુ ધ રિયલ વર્લ્ડ. હવે આ તમને એક રિયલ વર્લ્ડનો એક્ઝામ્પલ આપેલો છે. દાખલા તરીકે તમારા ફોર્મમાં એક ટેક્સ્ટ બોક્સનો યુઝ કર્યો છે.
એક ફોર્મની અંદર એક ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો છે ટેક્સ્ટ બોક્સનો. તો ટેક્સ્ટ બોક્સ છે એ શું થયું તો કે એને કહેવાય કન્ટેન્ડ ક્લાસ. અને આ ફોર્મ છે એ શું થયું તો કે એ તમારો કન્ટેનર ક્લાસ થયો. કન્ટેનર ક્લાસ છે એ ફોર્મ છે, ફોર્મની અંદર તમે ટેક્સ્ટ બોક્સને યુઝ કર્યું છે. એટલે ટેક્સ્ટ બોક્સનો ઓબ્જેક્ટ છે એ તમે ફોર્મની અંદર યુઝ કર્યો છે, તો ફોર્મ છે એ કન્ટેનર ક્લાસ છે અને તમારો ટેક્સ્ટ બોક્સ છે એ તમારો કન્ટેન્ડ ક્લાસ છે. ઓકે, અહીંયા ડિફરન્ટ આપ્યા છે ઇનહેરિટન્સ અને કન્ટેનરશિપના. Although inheritance and containership are the two concepts of OOP, Object Oriented Programming Language ના inheritance અને containership આ બે અલગ અલગ કન્સેપ્ટ છે. આ બે વસ્તુ સરખી નથી. They completely different in what they are allowed to programmer to fulfill. આ સેમ વસ્તુ મેં ડિસ્કસ કરી કે inheritance અને containership આ બે OOP લેંગ્વેજના કન્સેપ્ટ છે. આ બે છે એ બે પોતે ડિફરન્ટ છે. પ્રોગ્રામરને કઈ કઈ વસ્તુ અલાઉ કરે છે એ ફેસિલિટી ઉપરથી આ બંને કન્સેપ્ટ ડિફરન્ટ છે. ઇનહેરિટન્સ ઇઝ ધ કેપેસિટી ફોર એ ક્લાસ ટુ ઇનહેરિટ પ્રોપર્ટી એન્ડ બિહેવિયર ફ્રોમ પેરેન્ટ ક્લાસીસ બાય સ્પ્રેડિંગ ઇટ. ઇનહેરિટન્સ શું કરે છે તો કે પેરેન્ટ ક્લાસની પ્રોપર્ટી અને બિહેવિયર ચાઇલ્ડ ક્લાસ એક્સેસ કરે છે, ઇનહેરિટ કરે છે. કન્ટેનરશિપ શું કરે છે તો કે કન્ટેનરશિપ ઇઝ ધ કેપેસિટી ઓફ ધ ક્લાસ ટુ કન્ટેન્ટ ઓબ્જેક્ટ ઓફ ડિફરન્ટ ક્લાસ એઝ એ મેમ્બર ડેટા. ઇનહેરિટન્સમાં પેરેન્ટ ક્લાસની પ્રોપર્ટી અને ફંક્શન છે એ તમે ચાઇલ્ડ ક્લાસ ડાયરેક્ટ એક્સેસ કરી શકતું હતું. જ્યારે કન્ટેનરશિપ શું કહે છે તો કે કન્ટેનરશિપ આના કરતાં અલગ કન્સેપ્ટ છે. કન્ટેનરશિપમાં એવું કહે છે કે કન્ટેનર ક્લાસ છે ને એમાં આપણે શું કરતા હતા તો કે બી ક્લાસના ઓબ્જેક્ટને ક્રિએટ કરતા હતા. બી ક્લાસના ઓબ્જેક્ટથી આપણે બધી વસ્તુ એક્સેસ કરતા હતા, મેમ્બર છે કે વેરિયેબલ છે. પણ ઇનહેરિટન્સ છે એ ઇનહેરિટન્સ શું કરે છે તો કે તમે ક્લાસની પ્રોપર્ટી અને બિહેવિયર છે એ ડાયરેક્ટ છે એ ચાઇલ્ડ ક્લાસ એક્સેસ કરતો હતો ઇનહેરિટની મદદથી. કન્ટેનરશિપ કંઈક અલગ પોઈન્ટ છે. નેક્સ્ટ ડિફરન્ટ, if a class is extended, it inherit all public and protected property behavior and this behavior can be override by subclass. આ ઇનહેરિટન્સનો પોઈન્ટ છે કે ઇનહેરિટન્સમાં દાખલા તરીકે તમે એક્સટેન્ડ કર્યું છે તો તમારો પેરેન્ટ ક્લાસનો પબ્લિક અને પ્રોટેક્ટેડ પ્રોપર્ટી અને બિહેવિયર છે એ તમારો ચાઇલ્ડ ક્લાસ એક્સેસ કરી શકશે. ચાઇલ્ડ ક્લાસ એમાં કંઈક ઓવરરાઇડ કરવું હોય, ચાઇલ્ડ ક્લાસને એમાં કંઈ કરવું હોય તો એ પોતે પણ એમાં કરી શકશે, ઓવરરીડન કરી શકશે. બટ ઇફ ક્લાસ ઇઝ કન્ટેન્ડ ઇન અનધર ક્લાસ, આ પોઈન્ટ છે એ તમારો કન્ટેનરશિપનો છે કે એક ક્લાસની અંદર બીજો ક્લાસ હોય, એક ક્લાસની અંદર બીજા ક્લાસનો ઓબ્જેક્ટ હોય તો શું થશે? ધ કન્ટેનર ડઝ નોટ ગેટ ધ કેપેસિટી ટુ ચેન્જ ઓર એડ બિહેવિયર ટુ એ કન્ટેન્ટ ક્લાસ. એટલે દાખલા તરીકે તમારો એ ક્લાસ છે એ તમારો કન્ટેનર ક્લાસ છે, તો કન્ટેનર ક્લાસની પાસે કોઈ પણ જાતની કેપેસિટી નથી કે તમારો બી ક્લાસ છે કન્ટેન્ટ ક્લાસ એમાં કોઈ પણ જાતનું ચેન્જીસ અથવા તો નવું બિહેવિયર એડ કરી શકે. એ તમારા કન્ટેનરશિપમાં આ વસ્તુ પોસિબલ નથી. એટલે એ ક્લાસની અંદર તમારા બી ક્લાસનો ઓબ્જેક્ટ હોય તો એ ક્લાસની પાસે કોઈ પણ જાતની પરમિશન નથી બી ક્લાસના કોઈ મેમ્બરમાં ચેન્જીસ કરવાના કે બિહેવિયરમાં ચેન્જીસ કરવા માટે. એ ક્લાસ છે એ જસ્ટ યુઝ કરશે, એ હેઝ એ રિલેશનશિપ જેવું થયું, હેઝ એ રિલેશનશિપ જેવું થયું, એ જસ્ટ યુઝ કરશે, એમાં કોઈ પણ જાતનું બિહેવિયરમાં ચેન્જીસ કરી શકશે નહીં. લાસ્ટ ડિફરન્ટ છે, ઇનહેરિટન્સને આપણે રિલેશનશિપ ડિક્લેર કરવી હોય તો એને કહેવાય ઇઝ એ રિલેશનશિપ. બે ક્લાસ વચ્ચે ઇઝ એ રિલેશનશિપ વાળો કન્સેપ્ટ થયો. કન્ટેનરશિપમાં રિપ્રેઝન્ટ કરવી હોય રિલેશનશિપ તો એને કહેવાય હેઝ એ રિલેશનશિપ. એટલે એક ક્લાસની પાસે બીજા ક્લાસનો ઓબ્જેક્ટ અવેલેબલ છે, હેઝ છે, અવેલેબલ છે. તો આ જનરલી ઇનહેરિટન્સ અને કન્ટેનરશિપના ડિફરન્સ હતા. તો અહીંયા તમારું આ ચેપ્ટર ઓવર થાય છે.